हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल रेडी नॉलेज। आज આપણે જોઈશું ઉપવાસની અંદર ખાસ ખવાતી ફરાળી કેળાની સબ્જી। ફરાળી કેળાની સબ્જી બનાવવા માટે ચાલો ફટાફટ જોઈ લઈએ વિડીયો। મિત્રો, હજુ પણ જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપીના વિડીયો હું તમારા માટે અહીંયા લાવ્યા કરું છું। તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો। સૌપ્રથમ કાચા કેળાની સબ્જી બનાવવા માટે આપણે 3 થી 4 નંગ જેટલા કાચા કેળા લઈશું। ત્યારબાદ કાચા કેળાને સ્વચ્છ રીતે સાફ કરી તેને આ રીતે સ્કિન જે છે એની ચપ્પાની મદદથી દૂર કરી લઈશું। તમે જોઈ શકો છો કે આ રીતે ઇઝીલી એની સ્કિન જે છે એ દૂર કરી શકાય છે। હવે સ્કિન દૂર થઈ ગયા બાદ તેને પાણીની અંદર ડીપ કરી લઈશું, જેથી કરીને જે કેળાની જે છે વ્હાઇટનેસ જળવાઈ રહે અને કેળા બ્લેક ન થઈ જાય। તો આ રીતે પાણીમાં ડીપ રહે એ રીતે કેળાને લઈ લઈશું। હવે 1 બાય 1 કેળાને આ રીતે નાના પીસની અંદર એનું વિભાજન કરી લઈશું। તમે જોઈ શકો છો કે ગોળાકાર શેપની અંદર કેળા આપણે છરીની મદદથી સરળતાથી સમારી શકીએ છીએ, અને એને પણ આ રીતે પાણીની અંદર જ ડીપ રાખીશું કે જેથી કરીને એ બ્લેક ન થઈ જાય અને એની જે વ્હાઇટનેસ જે છે એ જળવાઈ રહે। હવે એક પેનમાં મીડિયમ ફ્લેમ ઉપર 15 થી 20 નંગ જેટલા સિંગદાણા લઈ તેને શેકીશું। લગભગ 3 થી 4 મિનિટ જેટલા મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે સિંગદાણાને શેકવાના છે। સતત હલાવીશું। તમે જોઈ શકો છો આ રીતે થોડોક એનો કલર જે છે એ બદલાઈ જતો લાગશે, અને ત્યારબાદ એની અંદર જે કોપરાનું છીણ છે એ પણ એની અંદર લગભગ 1 થી 2 ચમચી જેટલું એડ કરી તેને 2 મિનિટના સમય માટે શેકીને અલગ લઈશું। હવે એક પેનમાં 3 થી 4 ટેબલ સ્પૂન વેજ ઓઇલ લઈ તેની અંદર 1 નાની ચમચી જેટલા જીરું એડ કરીશું। તમે જોઈ શકો છો કે જીરું આ રીતે ફ્રાય થઈ ગયા બાદ તેની અંદર 3 થી 4 નંગ જેટલા લીલા મરચાંના કટકા એની અંદર સાંતળવા મૂકીશું। 1 નાની ચમચી હળદર પાવડર પણ એની અંદર એડ કરીશું, અને ત્યારબાદ હળવેક હાથથી જે કેળા જે છે એ આપણે અગાઉથી સમારીને રાખ્યા છે એ પેનની અંદર એડ કરતા જઈશું અને ધીરે ધીરે આ રીતે હલાવીશું। 3 થી 4 નંગ જેટલા જે કેળા જે છે એ આ રીતે લીધા છે એ બધા જ કેળાને આ રીતે એડ કરી તેની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું। લગભગ અડધી થી 1 ચમચી જેટલું એની અંદર મીઠું એડ કરીશું, અને આ રીતે સમગ્ર મિશ્રણને હલાવી લઈશું। લગભગ 3 થી 4 મિનિટ જેટલું તેને કૂક થવા આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું। 3-4 મિનિટ પછી ફરીથી આને ઢાંકણ દૂર કરી આ રીતે હલાવી લઈશું। તો જે છે એ કેળા હાફ જેટલા શેકાઈ ગયા હશે। લગભગ મીડિયમ ફ્લેમ ઉપર 2 થી 3 મિનિટ જેટલું ફરીથી એને કૂક થવા માટે મૂકીશું। ત્રણેક મિનિટ પછી ફરીથી ઢાંકણ ખોલી એને મિક્સ કરી લઈશું, અને હવે લગભગ જે કેળા જે છે એ શેકાઈ ગયા અને બફાઈ ગયા હોય એ રીતે લાગે છે। તો આ રીતે તમે એને ચમચાની મદદથી આ રીતે તોડીને ચેક પણ કરી શકો છો કે ઇઝીલી એ તૂટી જશે, તો સમજી લેવું કે એ કેળા જે છે એ બફાઈ ગયા છે। તો આ રીતે થઈ ગયું હોય તો અગાઉથી જે શેકેલો સિંગદાણાનો ભૂકો અને જેને કોકોનટ પાવડર પણ એડ કર્યો છે એ એની અંદર લઈ લઈશું। લગભગ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1/4
ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર પણ એની અંદર એડ કરીશું અને અડધા લીંબુનો રસ એની અંદર એડ કરીશું, જેથી કરીને જે આપણું સબ્જી છે એ ખાટી મીઠી લાગે. અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ પણ એની અંદર એડ કરીશું, જેથી કરીને આપણું જે શાક છે એ એકદમ સ્વાદિષ્ટ બને. આ સમગ્ર મિશ્રણને વ્યવસ્થિત રીતે હલાવી લઈશું. તમે જોઈ શકો છો કે એનો જે લુક જે છે એ ખૂબ જ સરસ આવી રહ્યો છે. ફરીથી લગભગ 2 મિનિટ જેટલું કૂક થવા માટે એને મૂકીશું અને 2 મિનિટ જેટલા કૂક થયા બાદ હવે ફાઇનલ ઓફ એનો આવી ગયો છે અને આ રીતે આપણું જે કાચા કેળાનું શાક છે એ લગભગ તૈયાર થઈ ચૂક્યું છે. તો સંપૂર્ણપણે આ રીતે એને શેકાઈ ગયું હોય તો તમે જોઈ શકો છો કે એનું જે તેલ જે છે એ આ રીતે છૂટું પડી જેવું વચ્ચે આપણને દેખાતું હોય છે. તો હવે આપણું શાક જે છે કેળાનું તૈયાર થઈ ગયું છે. તો આ રીતે અંતે ધાણાના પાન જે છે એ આ રીતે આપણે છેલ્લે ગાર્નિશિંગ માટે લઈશું. તો તૈયાર છે કાચા કેળાની મસાલેદાર સબ્જી.